કાલ ભાઈ મારી ગર્લફ્રેન્ડ ને મેં ફોન કર્યો ને તો ઓલી કોરોના ની ઉધરા વાળી કોલર ટ્યુન વાગી. હું તો બીજ ગયો. મેં કીધા બાપાએ ફોન ઉપાડી લીધો. હું માન કાપ્યો કાકા. તઈ હું એલા ચીનમાં કોરોના વાયરસ ને એવો ત્રાસ અને આપણા ભારતમાં કોરોના ની કોલર ટ્યુન ને એવો. હેલો મિત્રો, એક મારા એક્સિડન્ટ નો વિડીયો વાયરલ થયો છે કે ગાડી પાછળ બાઇક પહેરી ગયું. તો પહેરી ગયું તું પણ મને કઈ થયું નથી. હું કમ્પ્લીટ છું, રેડી. ઘૂઘરા જેવો. એ તો સરકારી દવાખાનામાં ગયા હતા, પાટો બાટો બંધાઈને કમ્પ્લીટ ઘૂઘરા જેવા થઈ ગયા. બાકી મારે કઈ લાગ ભાગ થયો નથી. કારણ કે તમારા બધાના આશીર્વાદ છે અને જેણે જેણે શ્રદ્ધાંજલિ આપી છે એમને પણ ખૂબ ખૂબ થેન્ક યુ. કેમ કે જીવતાને તો શ્રદ્ધાંજલિ કોક જ આપે. તો એમનો ખૂબ ખૂબ આભાર. અને જેમણે પ્રેમ આપ્યો છે, મારા માટે દુઆ કરી છે, ભગવાનને પ્રાર્થના કરી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને મને કઈ થયું નથી. આઈ એમ હેપી એન્ડ વેરી વેરી નાઇસ ડે ઇઝ નોટ. બાકી રેડી છું કમ્પ્લીટ. और भाई कैसी है तबीयत तेरी? मैं तो बढ़िया हूँ, पर ऐसा क्यों पूछ रहा है? तेरे को कल फोन किया था 3 बार करके खासा, फिर मैंने फोन रख दिया. एक बार आदमी क्यों, क्या था वो? अच्छा ना, तेरे अकल के बाहर है ब्रो. मेरा बच्चा, मेरी मौसी को भी सर्दी हो गई, वो भी खांस रही. भगवान रक्षा करना इसकी. सब खांसते रह गए, मैं ही बाकी रह गया. ये बात सही ना लगी. મારા વાંઢા ભાઈઓ, હું આજે કરોડથી માટે જો જાન કાઢી હતી. નળિયો વાળો ઘર વેચી માર્યો. આજ પછી હું તમારા ભેગો છું. કદીએ ઘોડે ચડવાનો નથી. કારણ કે આજ પણ કોઈ જાનમાં લાડી નથી. ચોથી વાર મારું વરખોડું ડેકડ્યું પણ કોઈ લાડી મળી નહીં. જાનૈયા બધાને બોલાયા, ધમણવાર માથે પડ્યા. વાંઢાઓ તો ઘણા જોયા, આજે વાંઢીને જોઈ લો. ભાઈ આપડા વાંઢા મંડળ માં ચાલશે ને, બધાની હા હોય તો પછી જોડી લઈએ. ચાલશે બીડીઓ ભૂખ ડુપ્લિકેટ ના પેટ ના હુડા હતા. કોઈ બોલતા નહીં ઉપર બાપા નો ફોન આવ્યો. હા બાપા, આ જો હાઈન પડી ને તો પ્રસાદી લેવા આવ્યો. એટલે આપણો પેક તો ભર. ઘર ભેગી નો થાને ભાઈ. ઓય, જ્યાં સુધી હું તને ગુડ મોર્નિંગ ના કહું ત્યાં સુધી મારી સવાર નથી પડતી. જ્યાં સુધી હું તને ગુડ નાઇટ ના કહું ત્યાં સુધી મને ઊંઘ નથી આવતી. આ તો ઘણા વિચાર પડ્યા છે મગજમાં, પણ કેવા કે ને, વાંઢા છીએ, વાંઢા ઇન્ટરનેશનલ વાંઢા. મરી ગયા મરી. ખૂબ મજા આવી ભાઈ જોડે બેસીને. આજે ખૂબ આનંદ આવી ગયો છે. અને હજુ પણ ભગવાન માતાજીને મારી પ્રાર્થના છે કે ગુજરાતને દેશ વિદેશમાં આ નમૂનો ફેમસ થઈ જાય. આ નમૂનો ફોટો પડે છે, વિડીયો ઉતરે છે, તમને ઘણી ખબર પડે. પડે 12 વર્ષથી મોબાઈલ ચલાવવાના નોકિયા ના. ભાઈ અમે આ મોયલા મશીન અમે બંધ કેમ થાય? ને જો ને